प्रकरण 10 उपकोसलनी कथा। जीवनो विकास त्रण रीते थतो होय छे, पुरुषार्थथी, भाग्यथी अने तकोथी। विकास एटले जीवनना प्रत्येक क्षेत्रनो विकास। मोटा भागे लोको आर्थिक विकासने ज विकास मानी ले छे, जो कि ते साची वात छे। तो पण बीजा घणा क्षेत्रो छे जेमां विकास थतो होय छे, જેમાંનું એક ક્ષેત્ર વિદ્યાનું પણ છે। વ્યક્તિનો વિદ્યા વિકાસ માત્ર પુરુષાર્થથી જ નથી થતો, તેના પોતાનામાં જન્મજાત પ્રતિભા હોવી જોઈએ। જે જન્મજાત હોય તેને ભાગ્ય કહેવાય, જે જન્મજાત હોય તેને પાછી જો તકો મળે તો સોનામાં સુગંધ મળે। તકો શોધવાથી મળે તો તે પુરુષાર્થ કહેવાય, પણ વગર શોધીએ સામે ચાલીને આવી મળે તો તે ભાગ્ય કહેવાય। સત્યકામ જાબાલ માટે કશી જ તક ન હતી, તે કુમારી માતાનો પુત્ર હોવાથી તેના માટે બધી દિશાઓમાં અંધકાર હતો। તો પણ તે હિંમત ન હાર્યો અને અનેક ગુરુકુળોમાં હળદૂત થઈને અંતે હરિદ્રુમત ઋષિને ત્યાં શરણ પામ્યો, પછી મહાન વિદ્વાન બન્યો। હવે તે પોતે આચાર્ય ઋષિ બન્યો હતો, તેનું પોતાનું ગુરુકુળ હતું અને ઘણા વિદ્યાર્થીઓ તેને ત્યાં ભણતા હતા। તેમાંનો એક વિદ્યાર્થી ઉપકોસલ હતો। ઉપકોસલ 12 વર્ષ સુધી સત્યકામ ઋષિને ત્યાં રહ્યો, જુદી જુદી સાધનાઓ કરી। યુવાવસ્થા એ સાધના કાળ છે। આ અવસ્થામાં કોઈ પણ ક્ષેત્રની સાધના કરવામાં આવે તો તેના ફળ પ્રૌઢાવસ્થામાં મળે। યુવાવસ્થા સાધના વિનાની જાય તો પ્રૌઢાવસ્થા નિષ્ફળ જાય। સાધના તપ વિના ન થાય, તપ કષ્ટો વિનાનું ના હોય। કષ્ટો ભોગવવા કોઈને ગમતા નથી, તો પણ જે સહર્ષ કષ્ટ સ્વીકારે છે તે સાચો તપસ્વી થાય છે। ઘણા કષ્ટો ભોગવીને પણ સ્વ કે પર કોઈના પણ માટે પરિણામ ના આવે તો તે તપસ્યા વાંજણી કહેવાય। પરિણામ એટલે સ્વ કે પરના પ્રશ્નો ઉકેલાવા તે। ભારતમાં વાંજણી તપસ્યા ઘણી થાય છે, જે સ્વ કે પરના પ્રશ્નોને ઉકેલતી નથી, વગર પ્રશ્નોના પ્રશ્નો ઉભા કરે અને પછી તેને ઉકેલવા બેસે તે નાદાની કહેવાય। જેમ કે કુંડલીની જગાડવાની કોઈ જરૂર જ ન હતી, હવે તેને જગાડવા માટે સાધના કરે તો તે વગર પ્રશ્નનો પ્રશ્ન ઉભો કરીને પછી ઉકેલવા બેસવાનું કહેવાય। એ જ રીતે ધ્યાન સમાધિની કોઈ જરૂર જ નથી, ધ્યાનથી કામ કરવાની જરૂર છે। તે પડતું મૂકીને કર્તવ્ય ત્યાગીને ગુફામાં પલાઠી વાળીને બેસે તો તે વગર પ્રશ્નનો પ્રશ્ન ઉભો કર્યો કહેવાય। ગુફામાં એકાંત ધ્યાનમાં જીવન કાઢવા કરતા પ્રયોગશાળામાં કોઈ વૈજ્ઞાનિક શોધ પાછળ ધ્યાનથી મચી પડવું તે વધુ ઉત્તમ સાધના કહેવાય, કારણ કે તેમાંથી પ્રશ્નો ઉકેલાવાના છે। કોઈ એક વ્યક્તિને 5-10 મિનિટનું ધ્યાન લાગ્યું, જો કે લાગતું નથી તો તેથી કોઈ પ્રશ્ન ઉકેલાતો નથી। કદાચ તેટલો સમય તેને શાંતિ મળે, આવી શાંતિ પ્રાપ્ત કરવા કરતાં નિર્દોષ આનંદ પ્રાપ્ત કરવો વધુ સ્ફૂર્તિદાયક બની શકે છે। નિર્દોષ આનંદમાં હૃદય ખીલી ઉઠે છે, પછી તે બાળકોને રમાડવાનો હોય, કોઈને જમાડવાનો હોય, કોઈની સેવા કરવાનો હોય, સંગીતનો હોય કે પછી પતંગ ચગાવવાનો હોય, આવો કોઈપણ નિર્દોષ આનંદ સ્વ કે પરના પ્રશ્નો ઉકેલતો હોય છે। કદાચ પરના નહીં તો સ્વના તો ઉકેલે। કર્તવ્ય ત્યાગીને ધ્યાનમાં, સમાધિમાં, સાક્ષાત્કારમાં મંડ્યા રહેવાથી મોટા ભાગે નિષ્ફળતા સિવાય કશું મળતું નથી। આ તો માત્ર દિશાનિર્દેશ થયો। કહેવાનો ભાવ એ છે કે જીવનની સાધના સાર્થક હોવી જોઈએ, તેના પરિણામ દેખાવા જોઈએ। કોઈને સાક્ષાત્કાર થયો કે નહીં તેની કશી ખબર પડતી નથી, પોતે કાં તો તેવી ધારણા બનાવી લે છે કાં પછી તે પોતે અને અનુયાયીઓ પ્રચાર દ્વારા લોકોને છેતરે છે। તેથી સાર્થક ઉપાસના સાધના કરવી જોઈએ। તે સમયમાં ગુરુકુળમાં રહેનારા અંતેવાસીને તરત જ વિદ્યા આપી દેવાતી નહીં, ઘણા સમય સુધી તેને સેવાના કાર્યમાં જોતરવામાં આવતો, પછી પાત્રતા સિદ્ધ થયા પછી જ વિદ્યા અપાતી। આશ્રમોમાં કચરો વાળવાથી માંડીને ગૌશાળા, પાકશાળા, ઔષધશાળા
વગેરેની ઘણી સેવા રહેતી. પ્રવૃત્તિથી ધબકતા આશ્રમોમાં ઘણા સેવા કાર્યો કરવાના રહેતા હોય છે. પોતપોતાની યોગ્યતા અને ક્ષમતા પ્રમાણે આવા સેવા કાર્યોમાં લાગીને અંતેવાસી પોતાની ઉપયોગીતા બતાવી શકે છે. યોગી કરતાં ઉપયોગી વધુ સાર્થક જીવન જીવતો હોય છે. 12 વર્ષ સુધી ઉપકોસલે ગુરુકુળની ઘણી સેવા કરી, તો પણ સત્યકામે તેના સમાવર્તન સંસ્કાર કર્યા નહીં. તેની સાથેના બીજા ઘણા વિદ્યાર્થીઓના સમાવર્તન સંસ્કાર કર્યા હતા. આવા સંસ્કાર વિનાનો માત્ર ઉપકોસલ જ રહી ગયો હતો. તેથી ઋષિપત્નીએ પતિને કહ્યું કે તમે બધા અંતેવાસીના સંસ્કાર કર્યા છે, પણ હજી ઉપકોસલના કર્યા નથી, તે કરી દો ને. ઋષિઓ પત્નીવાળા હતા, તેમ છતાં કોઈપણ પત્ની ત્યાગી બ્રહ્મચારી કરતા જ્ઞાન ગુણ કે સાધનામાં જરાય પાછળ ન હતા. બ્રહ્મચર્યના 2 પ્રકાર છે, એક લગ્ન પહેલાનું અને બીજું લગ્ન કર્યા પછી પત્ની ત્યાગનું. પ્રથમ બ્રહ્મચર્ય ઋષિ માર્ગમાં માન્ય છે. વિદ્યાધ્યયન કાળને બ્રહ્મચર્ય જ કહેવાય છે. તે કાળમાં વિદ્યાર્થી બ્રહ્મચર્ય પાળીને રહે તે માન્ય પ્રથા હતી. કદાચ કોઈ બ્રહ્મચારીને અત્યંત મહત્વના હેતુ માટે જીવન અર્પણ કરવાનું હોય અને તેમાં પત્ની અવરોધક બની શકે તેવું હોય તો તે લગ્ન ન કરે, જીવનભર નૈષ્ઠિક બ્રહ્મચર્ય પાળે તેવી પણ પ્રથા હતી. પણ આ અપવાદરૂપ પ્રથા હતી. લગ્ન કર્યા પછી પત્ની ત્યાગીને બ્રહ્મચર્ય પાળવું તેવી પ્રથા ન હતી, તેને પાપ માનવામાં આવતું હતું. પત્ની ત્યાગીને બ્રહ્મચર્યનું પાલન કરવું તે શ્રમણ પરંપરા થઈ ગઈ હોય તેવું લાગે છે. ઋષિ માર્ગમાં છેક મોક્ષ સુધી પત્નીને સહાયક માનવામાં આવી છે. અપવાદરૂપ કોઈ દુષ્ટ સ્વભાવની હોય તો વાત જુદી છે. તેથી સત્યકામ ઋષિના પત્નીને ઉપકોસલ પ્રત્યે મમતા જાગી. તેમને થયું કે બધા શિષ્યોના સમાવર્તન સંસ્કાર થયા, પણ આ ઉપકોસલના સંસ્કાર ન થયા. કેમ આવું થયું હશે? કદાચ ઋષિ ભૂલી ગયા છે. તેવું માનીને તેમણે ઋષિને યાદ દેવડાવ્યું, સદગુણો અને સદાચાર ભયું જીવન તમારા માટે આપોઆપ ભલામણો ઊભી કરે છે. ઋષિ પત્નીએ જે શબ્દ પ્રયોજ્યો છે તે સમજવા જેવો છે. માત્વાગ્નયઃ પરિપ્રવોચન પ્ર બૃહસ્મા ઇતિ. આવો પક્ષપાત કરવાથી આ અગ્નિઓ તમારી નિંદા ન કરે માટે આ ઉપકોસલને વિદ્યા આપો. બધા વિદ્યાર્થીઓને વિદ્યા આપી અને એકમાત્ર ઉપકોસલને જ ન આપી તે પક્ષપાત કહેવાય. પક્ષપાત નિંદા વિનાનો નથી હોતો, તેથી અગ્નિઓ તમારી નિંદા કરશે માટે આને પણ વિદ્યા આપો એવો ભાવ છે. ન્યાય અને સત્ય એક જ છે, પણ ન્યાય અને પક્ષપાત સત્ય અને પક્ષપાત સાથે રહી શકે નહીં. મોટા પુરુષો પક્ષપાતી ના હોય, કદાચ હોય તો તેમની મોટાઈને ઝાંખપ લાગે. તેથી પત્ની વગેરે ઘરના નજીકના માણસો ભૂલ સુધરાવવાનો પ્રયત્ન કરે તે યોગ્ય જ કહેવાય. ઋષિ પત્નીના કહેવા છતાં સત્યકામને બહાર પ્રવાસમાં જવાની ઉતાવળ હોવાથી ઉપકોસલને વિદ્યા આપ્યા વિના જ પ્રવાસમાં ચાલ્યા ગયા. પોતે સમાવર્તન સંસ્કાર વિનાનું રહી ગયો છે તેવું જાણીને ઉપકોસલને મનોવ્યથા થઈ. તેણે આહાર છોડી દીધો. મોટા પુરુષોનો પક્ષપાત અથવા અન્યાય ઘરના નાના માણસોથી સહન ન થાય તો તે અન્ન ત્યાગ કરીને પોતાની વ્યથા વ્યક્ત કરતા હોય છે. અન્ન ત્યાગથી ઘરમાં રહેનારી લાગણીશીલ વ્યક્તિને દુઃખ થતું હોય છે. લાગણી પર દુઃખી હોય છે, અર્થાત જેના પ્રત્યે લાગણી હોય તેના દુઃખથી દુઃખી થતી હોય છે. વિતરાગીને લાગણી હોતી નથી, તેથી તેના ઉપર પરસુખ કે પરદુઃખની અસર થતી નથી. તે ભલો ને તેનો આત્મા ભલો. આવા લોકો ત્યાગી તો થઈ શકે છે, પરંતુ માનવતાવાદી નથી થઈ શકતા. 1000 વિતરાગીઓ કરતાં એક માનવતાવાદી ગણો શ્રેષ્ઠ છે. તે બીજાના, ખાસ કરીને દુઃખી લોકોના દુઃખ દૂર કરે છે. ઋષિ પત્નીને ઉપકોસલ પ્રત્યે લાગણી થઈ. તેમણે પાસે જઈને તેના માથા ઉપર હાથ ફેરવતા ફેરવતા કહ્યું, બેટા જમી લે.
ઋષિ પત્નીએ તેને ઘણું આશ્વાસન આપ્યું, તેને જમાડ્યો. જીવનમાં એકાદ આશ્વાસન આપનારું માણસ પણ જોઈએ. વહાળથી ઉભરાતી માતાથી વધારે આશ્વાસન કોણ આપે? પ્રેમથી ઉભરાતી પત્નીથી વધારે આશ્વાસન કોણ આપે? વફાદારીથી ઉભરાતા મિત્રથી વધારે આશ્વાસન કોણ આપે? જેને ઘણા આશ્વાસન આપનારા હોય તે ઘોર દુઃખોમાં પણ હળવાશ અનુભવતો રહે છે, પણ જેને કોઈ આશ્વાસન આપનારું નથી હોતું તે વગર દુઃખે પણ દુઃખી રહેતો હોય છે. તેને સતત ડંખ્યા કરે છે કે મારું કોઈ નથી, સૌ સૌના કરેલા ભોગવે તેમાં મારે શું, એવી ધારણા રાખીને ત્યાગી કે વિતરાગી જીવન જીવનારા કરતા દુઃખી લાચારોને ફરી ફરીને આશ્વાસન આપનારા માનવતાવાદી સંતો ઘણા મહાન કહેવાય. તેમના આશ્વાસનથી હજારોને નવું જીવન મળે છે. પેલા નિષ્ક્રિય ત્યાગી વિતરાગીથી તો કશું નથી મળતું, જેને ખરા સમયે કોઈ દુખિયારા જીવને આશ્વાસનના બે બોલ કહેવામાં પણ સંસાર વળગી જવાનો ભય લાગે છે, તેવા સંસાર ત્યાગ કરતા તો સંસાર વળગેલો સારો, કોઈના દુઃખનો ભાગીદાર તો થાય. ઉપકોસલને જ્ઞાન દીક્ષા આપ્યા વિના જ ઋષિ બહારગામ ચાલ્યા ગયા હતા. તેથી જે ત્રણ અગ્નિદેવોની ઉપકોસલે ઉપાસના કરી પોતાને શુદ્ધ કરેલો તે અગ્નિઓ જ વિચારવા લાગ્યા, આચાર્ય તો બહાર ચાલ્યા ગયા, હવે આ ઉપકોસલને આપણે જ જ્ઞાન દીક્ષા આપીએ. ખરેખર તો ઉપાસના સાધનાના ક્ષેત્રમાં સાચું જ્ઞાન તો ઉપાસ્ય દેવ જ આપતો હોય છે. સાધક જે જે દેવની ઇષ્ટદેવ સમજીને સાધના કરે, લાંબા સમય સુધી શ્રદ્ધાથી વિચલિત થયા વિના બરાબર સાધના કરતો રહે તો તે ઇષ્ટદેવ જ તેને સાચી દીક્ષા આપતો હોય છે. તેને કોઈ આચાર્ય કે ગુરુની જરૂર રહેતી નથી. અગ્નિદેવોએ આવો વિચાર કરીને તેને દીક્ષા આપવાની શરૂઆત કરી. તસ્મૈ હોચુઃ પ્રાણો બ્રહ્મ કમ બ્રહ્મ ખમ બ્રહ્મેતિ. અગ્નિદેવોએ કહ્યું, હે ઉપકોસલ, પ્રાણ બ્રહ્મ છે, કમ એટલે સુખ, સુખ બ્રહ્મ છે, ખમ એટલે આકાશ, ખમ બ્રહ્મ છે. ઉપકોસલે કહ્યું કે પ્રાણ બ્રહ્મ છે તે વાત તો હું જાણું છું, પણ કમ અને ખમને જાણતો નથી. પછી અગ્નિઓએ કહ્યું, જે કમ છે તે જ ખમ છે અને જે ખમ છે તે જ કમ છે, અર્થાત સુખ અને તેનો આશ્રય આકાશ એક જ છે. એ પછી બીજા અગ્નિ ગાર્હપતિએ દીક્ષા આપી. પછી ત્રીજા અગ્નિ અન્વાહાર્ય વચન અગ્નિએ દીક્ષા આપી. તે પછી આહવનીય અગ્નિએ દીક્ષા આપી. આમ ત્રણે અગ્નિઓએ અગ્નિવિદ્યાની દીક્ષા આપી. અહીં અગ્નિ દેવતા છે, અથવા યજ્ઞ કાર્યોમાં તે કાર્યો કરનારા અગ્નિવિદ્યાના ઋષિ આચાર્ય હોવા જોઈએ. થોડા દિવસ પછી ઋષિ સત્યકામ પાછા આવ્યા. તેમણે પોતાના શિષ્ય ઉપકોસલને જોઈને કહ્યું, તારું મુખ તો બ્રહ્મવેતા જેવું દેખાય છે, નક્કી તને કોઈએ વિદ્યાની દીક્ષા આપી હોવી જોઈએ. વાત મહત્વની છે, વ્યક્તિની આંતરિક સ્થિતિનો પ્રભાવ તેના ચહેરા ઉપર પડતો જ હોય છે, તેથી ચહેરામાં જુદા જુદા પરિવર્તન દેખાય છે. સતત ચિંતા, શોક અને ભયમાં રહેનારાનો ચહેરો ખીલેલો નથી હોતો. આવી જ રીતે સતત કામાતુર રહેનાર કે ક્રોધાદીમાં બળતો ચહેરો પ્રસન્ન નથી હોતો. આ બધાથી મુક્ત થઈને સતત ઈશ્વર પરાયણ રહેનાર ભક્તના ચહેરા ઉપર શાંતિ, સંતોષ, તૃપ્તિ જેવા ભાવો દેખાવા લાગે છે. એ જ તેની આધ્યાત્મિકતાનું દર્શન કરાવે છે. આવું દર્શન કરનારો દર્શક બે ઘડી ધન્ય થતો હોય છે. તેથી ઉપકોસલનું બ્રહ્મતેજથી છલકતું મુખ જોઈને ઋષિ સત્યકામને ખાતરી થઈ ગઈ, મેં જેને દીક્ષા આપી ન હતી તેને બીજા કોઈએ દીક્ષા આપી દીધી લાગે છે. ઉપકોસલે કહ્યું, આપની જ કૃપાથી મને જ્ઞાન મળ્યું છે. અગ્નિદેવો તરફ ઇંગિત કરીને કહ્યું, આ દેવોએ મને દીક્ષા આપી છે. સત્યકામ પ્રસન્ન થયા. પછી દીક્ષાનો જે વિધિ બાકી રહી ગયો હતો તે પૂરો કર્યો, અર્થાત પૂરી અધ્યાત્મ દીક્ષા આપી. આ વ્યાખ્યાનમાંથી ત્રણ વાતો સમજવાની છે. જેના ગોત્રનું કશું ઠેકાણું ન હતું
તેવા સત્યકામ જાબાલ પણ મહાન ઋષિ થઈને ગુરુકુળ ચલાવી શકે છે. શિષ્ય ઉપકોસલને દીક્ષા આપ્યા વિના જ તે બહારગામ ગયેલા, તેથી બીજા અગ્નિદેવો અથવા ઋષિઓએ ઉપકોસલને અગ્નિવિદ્યાની દીક્ષા આપી હતી. આમ બીજા ઋષિઓ પણ દીક્ષા આપી શકે છે. પોતાના શિષ્ય ઉપકોસલને બીજા કોઈ દીક્ષા આપી છે તેવું જાણ્યા પછી પણ સત્યકામ નારાજ થતા નથી, પણ ઉલટાના દીક્ષાની અધૂરી વાતો પૂરી કરી આપે છે. આ તેમની મહાનતા કહેવાય.